जय स्वामीनारायण विद्यार्थी मित्रों, श्री स्वामीनारायण गुरुकुल राजकोट आयोजित SGIS ऑनलाइन एज्युकेशन सिस्टम में हूँ Ft.Sukhadiya आप सर्वे विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छूँ। विद्यार्थी मित्रों, आपणे गया लेक्चरनी अंदर डबल कम्पेरिजनना नियमों जोया, एनी वाक्यरचना जोई अने साथे साथे एनुं आइडेंटिफाई फंक्शन जोयुं। हवे आ लेक्चर में आपणे आज टॉपिकना कम्प्लीट ध सेंटेन्स जोवा जई रह्या छीए। तो विद्यार्थी मित्रों, लेट्स सी द CTS ऑफ डबल कम्पेरिजन, राइट। तो જોઈએ ધ મોર યુ અર્ન, અલ્પવિરામ, જેટલું તમે વધારે કમાશો એટલું વધારે વાપરશો, બરોબર ને? તો ધ મોર યુ સ્પેન્ડ, અથવા તો આપણે એમ લખી શકીએ ધ લેસ યુ સ્પેન્ડ, જેટલું વધારે કમાશો એટલું ઓછું વાપરશો, એવું પણ લખી શકીએ છીએ. The more we travel in the world, જેટલું આપણે શું કરશું, દુનિયા ફરીશું, એટલું એની અસર શું પડે, એટલી વધારે જાણકારી આપણને મળશે. The more we know about it, રેડી, એટલી આપણને વધારે જાણકારી પ્રાપ્ત થશે, રાઈટ. એવી જ રીતે the higher we go, જેટલા આપણે ક્યાં જશું, ઊંચે જઈશું, જેટલા આપણે ઉપર જઈશું એટલું શું થશે, the lighter we feel, બરાબર. એટલા જ આપણે લાઇટ અનુભવશું એટલે હલકા અનુભવીશું. The more you work, જેટલું તમે વધારે કામ કરશો, the more you get reward, એટલે કે જેટલું તમે વધારે કામ કરશો એટલું તમને વધારે વળતર મળશે. The harder he works, જેટલું તે સખત મહેનત કરે છે, બરાબર છે. તો તરત શું થાય, the sooner he will be tired, એટલા તે વધારે ઝડપેલા થાકશે. જેટલી વધારે સખત મહેનત થશે, જેટલી વધારે સખત મહેનત થશે તો એટલા ઝડપથી તે થાકશે. એટલે કે એક ક્રિયાની અસર બીજી ક્રિયા ઉપર જોવા મળે છે. The faster they walk, જેટલા તેઓ ઝડપથી ચાલે છે, the earlier they
રીચ એટ સ્કૂલ, એટલા તેઓ ઝડપથી સ્કૂલે પહોંચશે. બરાબર, જેટલા ઝડપથી ચાલે છે એટલા ઝડપથી તેઓ સ્કૂલે પહોંચશે. તો આમ એક ક્રિયાની અસર બીજી ક્રિયા પર જોવા મળે છે. The less she read, જેટલું તેણી ઓછું વાંચે છે, the less she scores the marks. રેડી? એટલે કે જેટલું તેણી ઓછું વાંચે છે એટલા એને ઓછા માર્ક આવશે, જેટલું તે વધારે વાંચશે એટલા તેને વધારે માર્ક આવશે. The less you speak, જેટલું તમે શું કરશો? ઓછું બોલશો. The more you are respected, જેટલા તમે ઓછું બોલશો એટલા તમારું શું થશે? તમે રિસ્પેક્ટેડ થશો, એટલે કે તમારું માન સન્માન વધશે. એટલે કે અહીંયા શું જોવા મળ્યું? આપણે જો એક ક્રિયાની અસર બીજી ક્રિયા ઉપર જોવા મળે છે. એમાં તમે જોઈ શકો છો બધા જ વાક્યની શરૂઆત ધ અને સીડીના રૂપથી થાય છે. રેડી? બધા જ વાક્ય ધ મોર, ધ મોર, ધ હાયર, ધ મોર, ધ હાર્ડર, ધ ફાસ્ટર, ધ લેસ. બરાબર? પછી બીજી વસ્તુ, જો બધા જ પહેલું સેન્ટેન્સ પૂરું થાય તેમાં આપણે કોમા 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 અલ્પવિરામ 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 એટલે કે સેમિકોલન મૂકતા જઈએ છીએ. રાઈટ? પછી જો પહેલું અને બીજું વાક્ય સેમ ટુ સેમ વાક્ય રચના છે. ધ મોર, ધ લાઇટર, ધ મોર, ધ સુનર, ધ અર્લિયર, ધ લેસ, ધ મોર. રેડી? એટલે કે બીજા વાક્યની શરૂઆત પણ ધ અને સીડીના રૂપ અથવા ધ અને મોરથી થાય છે. રાઈટ? હવે તમે જોઈ શકો છો બંને વાક્ય ધ અને સીડીના રૂપવાળા આવે છે, બંને વાક્ય ધ મોરવાળા આવે છે. એકમાં સીડી અને એકમાં મોર અને એકમાં સીડી પણ આવે છે. એવા પણ આપણે આની અંદર વાક્ય રહેલા છે. એટલે કોઈ પણ વાક્ય રચના એમાં હોય તો એ શેનું આવે છે? ડીસીનું જ આવે છે, ડબલ કમ્પેરિઝનનું જ આવે છે. લેટ્સ સી અહેડ. The more he eats, the more problems are created. જેટલું તે વધારે ખાય છે એટલા જ પ્રોબ્લેમ શું થાય છે? ક્રિએટ થાય છે. The more you વોચ ટીવી, જેટલું તમે વધારે ટીવી જોશો, બરોબર છે, એટલું જ શું થશે? The more you must suffer હેડેક, એટલું જ તમારે શું કરવું પડશે? વધારે અને વધારે હેડેક છે એને સહન કરવું પડશે. એટલે જેટલું તમે વધારે શું કરશો?
તમારે સહન કરવું પડશે. ધ સ્વીટર હી સ્પીક્સ, જેટલું તે મધુરતાપૂર્વક વાત કરશે એટલું જ ધ મોર હી becomes dearer to everyone. તેટલું તે વધારે શું કરશે? બધાને નજીક આવશે. The older a person is, જેટલો વ્યક્તિ કેવો થશે? ઓલ્ડર થશે, તેટલો જ કેવો થશે? The wiser he or she becomes. રેડી? જેટલો તે ઓલ્ડર થતો જશે એટલે કે વયોવૃદ્ધ થતો જશે તેટલો તે કેવો થશે? વાઇઝર એટલે કે બુદ્ધિશાળી થશે. The richer you grow, જેટલા તમે કેવા થશો? રીચર એટલે કે પૈસાદાર થશો એટલા જ ગ્રીડિયર યુ વિલ બી, એટલા જ તમે કેવા થશો? ગ્રીડિયર એટલે લાલચુ, લોભી બનતા જશો. એવી રીતે ધ લેસ વી યુઝ પેટ્રોલ, જેટલો આપણે પેટ્રોલનો ઓછો ઉપયોગ કરશું, બરાબર, ધ મોર વી સેવ એન્વાયરોમેન્ટ, એટલું જ આપણે વધારે એન્વાયરોમેન્ટને બચાવી શકીશું. હવે એવી રીતે ધ સ્ટ્રોંગર યુ ગ્રો, તમે જેટલા સ્ટ્રોંગર બનશો, બરાબર છે, તમે જેટલા કેવા બનશો? સ્ટ્રોંગર બનશો એટલા જ તમે વધારે સક્સેસફુલ થશો. ધ મોર યુ સક્સીડ, એટલા જ તમે વધારે કેવા બનશો? સક્સેસફુલ બનશો. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણું ડબલ કમ્પેરિઝન, જેમાં એક ક્રિયાની અસર બીજી ક્રિયા ઉપર જોવા મળે છે. એક ક્રિયાની અસર બીજી ક્રિયા ઉપર જોવા મળે છે. બરાબર છે. તો જે તમને સરસ રીતે સમજાઈ ગયું હશે. અને જય સ્વામિનારાયણ.